હોય સ્માર્ટફોન ખરીદીએ ને તો એની રેમ છે ને વધારે હોય એવો ખરીદીએ અને ઇન્ટરનલ સ્ટોરેજ પણ આપણે વધારે જોઈએ. મિત્રો આવું ઘણા લોકો કહેતા હોય છે જ્યારે સ્માર્ટફોન ખરીદવાનું હોય ને ત્યારે. તો જે લોકોની પ્રાયોરિટી વધારે રેમ હોય, વધારે ઇન્ટરનલ સ્ટોરેજ હોય, એમના માટે સારા સમાચાર છે. કારણ કે મિત્રો રેડમી સાઉમી કંપની હાલમાં જ એક સ્માર્ટફોન લોન્ચ કર્યો છે, રેડમી 9i, કે જેની અંદર તમને 4GB રેમ અને એ પણ 64GB ઇન્ટરનલ સ્ટોરેજ ₹8,299ની અંદર મળી જાય છે. અને બીજું વેરિયન્ટ છે 4GB રેમ અને 128GB ઇન્ટરનલ સ્ટોરેજ ₹9,299ની અંદર. સાથે તમે 2 સિમ કાર્ડ અને મેમરી કાર્ડ તો લગાવી શકો છો. એનો અર્થ એવો થયો કે મિત્રો પેલી 4GB રેમ અને 64GB ઇન્ટરનલ સ્ટોરેજ કે 128GB ઇન્ટરનલ સ્ટોરેજ માટે પહેલાં આપણે જે 15,000, 16,000, 20,000, 22,000 રૂપિયા આપતા હતા એની જગ્યાએ એ વસ્તુ તમને અહીં 8,299 ને 9,299ની અંદર જ મળી જાય છે. તો પછી કોમ્પ્રોમાઇઝ કઈ જગ્યાએ કરવું પડે છે? મિત્રો બેટરી પર 5000 mAhની છે, 10 વોટના ચાર્જર સાથે. ફાસ્ટ ચાર્જર નથી, એટલે કદાચ એમ કહી શકો કે 5000 mAhની બેટરી છે અને 10 વોટનું ચાર્જર છે, તો ફાસ્ટ ચાર્જર નથી. ત્યાં થોડું કોમ્પ્રોમાઇઝ છે. કેમેરાની અંદર કોમ્પ્રોમાઇઝ છે. તમને સિંગલ કેમેરો જોવા મળે છે, પાછળની તરફ 13 મેગાપિક્સલનો સિંગલ કેમેરો અને આગળ 5 મેગાપિક્સલનો સેલ્ફી કેમેરો. હવે પેલા 2 કેમેરા, 3 કેમેરા, 4 કેમેરા એવા નથી. પણ મિત્રો આ જે કેમેરા આપ્યા છે એ તમારી ફોટોગ્રાફીની જે જરૂરિયાત એને પૂરી કરશે, સંતોષશે. એવું નહીં કે તમે હપ્પુચા ફોટો નહીં પાડી શકો, એવું નહીં થાય. મતલબ કે અહીં જે લોકો એકદમ ફોટોગ્રાફી લવર હોય, કેમેરા લવર હોય, એમના માટે સ્માર્ટફોન નથી. પણ જે લોકોને મીડિયમ રેન્જની અંદર વધારે રેમ અને વધારે ઇન્ટરનલ સ્ટોરેજ જોઈએ છે એમના માટે આ સ્માર્ટફોન છે. હવે આની અંદર જે પ્રોસેસર છે એક MediaTek Helio G25 હાઇપર ગેમિંગ ટેકનોલોજીવાળું પ્રોસેસર છે. મતલબ કે ગેમિંગ તમે રમશો ને આ સ્માર્ટફોનની અંદર ત્યારે સ્માર્ટફોનનું પ્રોસેસર, એની GPU, એની રેમ કે એનું નેટવર્ક બધું એનું ધ્યાન છે ને ગેમિંગ પર વધારે કરી દેશે. એટલે તમને સારો રિસ્પોન્સ મળશે ગેમિંગની અંદર. તદુપરાંત અહીં જે કોર આપવામાં આવ્યા છે 8 કોર વાળું પ્રોસેસર છે. એ કોટેક્સ A53 વાળા 8 કોર છે 2.0 GHzની સ્પીડ સાથે. તો મિત્રો એમ તમે કહી શકો કે આ જે પ્રાઇસ છે એ પ્રાઇસને આ પ્રોસેસર જસ્ટિફાઈ કરે છે અને તમને એ પ્રાઇસ લેવલે એટલું સારું પરફોર્મન્સ આપશે. પછી તમે આની અંદર પેલી હાઈ ગ્રાફિક્સવાળી ગેમ રમશો અને પછી અટકી જશે તો મને નહીં કહેતા. મીડિયમ ગ્રાફિક્સની અંદર બધી ગેમો સારી ચાલશે, લો ગ્રાફિક્સ ઉપર વધારે અપેક્ષા નહીં રાખવાની. પણ મિત્રો જે લોકો વધારે રેમ, વધારે ઇન્ટરનલ સ્ટોરેજ માંગે છે એમના માટે Redmi 9i એક સારો સ્માર્ટફોન છે. તમારે સેકન્ડરી સ્માર્ટફોન તરીકે રાખવો હોય વધારે રેમ વધારે ઇન્ટરનલ સ્ટોરેજ સાથે સ્માર્ટફોન, તો Redmi 9i ને પ્રથમ ચોઇસમાં મૂકી શકો છો. અને મિત્રો આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને પેલો બેલ આવે ને ત્યાં એને દબાઈને નોટિફિકેશનમાં ઓલ નોટિફિકેશન કરી દેજો કે જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો એને નોટિફિકેશન તમને મળી જાય, તમે વિડીયો જોઈ શકો. આભાર, ધન્યવાદ, થેન્ક યુ.